ત્રણેય જનરેશન જો અત્યારે તમારી સામે છે અને આ બધું સોયનો ટાંકો છે ને મારી હાથેથી બનાવેલું છે મેં. પછી એની ઉપર કાગળ વર્ક કરી કાગળ ચોંટાડી અને પછી એની ઉપર મેં મંડાલા આર્ટ કર્યું છે. જો જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ને આજ તમારા બધાના ડિમાન્ડ ને તમારા બધાના કમેન્ટને લઈને આજે હું તમારા બધાનો ફેવરેટ વિડીયો લઈને આવી છું. એટલે કે મેં 4-5 દિવસ પહેલાં તમને કમેન્ટ કર્યો હતો કે તમારે મારી હાથ બનાવટની, ભરત ગૂંથણની, મોતી વર્કની કે બાવરિયા વર્કની વસ્તુ જોવી છે તો એ વિડીયો તમારી હું શેર કરી તો બધાએ કમેન્ટ કરીને હા પાડી હતી. આપણે 5 કમેન્ટની વાત કરી હતી પણ 15થી પણ ઉપર કમેન્ટ આવ્યા હતા કે બેન તમારી બધી વસ્તુ બતાવજો, મારી એરિયા શેર કરજો. તો શક્ય થઈને એટલી બધી વસ્તુ ગોતી ભેગી કરીને જો આ ખજાનો લઈને અહીં બેઠી છું. કેમ કે મારા લગ્ન પહેલાં એટલે અમારા મેરેજ પહેલાં મેં બનાવેલી વસ્તુ હતી એ પણ છે ને મેરેજ પછી જે મેં બનાવી એ પણ વસ્તુ છે. કદાચ 1-2 વસ્તુ રહી જાય તો એને ઇગ્નોર કરી દેજો કેમ કે બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો એટલે ઘણી વસ્તુ ભૂલાઈ પણ જાય. તો જેટલું મને યાદ હતું ને જેટલી મારા હાથવગી વસ્તુ હતી ને એટલી બધી હું લઈને તમારી સામે હાજર થઈ ગઈ છું. તો હાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે આપણે કઈ કઈ વસ્તુ બનાવી છે અને કઈ કઈ વસ્તુ હું તમારી શેર કરવાની છે. તો હાલો આપણે શરૂઆત કરીએ આપણા વિડીયોની અને શરૂઆત કરીએ આપણે કાનાજીના વાઘાથી જે ઊનના મેં ગયા વર્ષે જ બનાવ્યા. તો અહીંયા જો બધા વાઘા રાખી દીધા છે. તો આ બધા મેં હાથેથી બનાવ્યા છે અને એક સુયાનું વર્ક છે આ. તો આ બધા અલગ અલગ કલર કોમ્બિનેશન છે. શિયાળામાં હું લાલાને વાઘા પહેરાવું છે. ટોપી તો બધા પેલા ટોપી હતી અલગ અલગ. ટોપી બધાની પેટર્ન અલગ છે. જો આમાં છે ને ગોળ અને જે આપણે તડકામાં પહેરીએ ને એવી ટોપી બનાવીએ ને એ ટોપી છે. આમાં પણ અલગ પેટર્ન છે. આ મોતી વર્ક કર્યું છે અંદર અને મસ્ત એવી કાનાની જો આ ટોપી છે. આમાં પણ અલગ છે. એટલે બધાની ટોપી અલગ અલગ બનાવી છે, સેમ વસ્તુ નથી. જો તો આમાંથી તમને કયા વાઘા વધારે ગમ્યા એ પણ મને કમેન્ટમાં કહેજો. આ પણ અલગ છે. મારા મોસ્ટ ફેવરેટ વાઘા આ છે. મને બધાથી વધારે આ વાઘા ગમે અને તમને કયા વાઘા ગમે એ મને કહેજો. અને આ નાનકડો એવો ગરમ લાલાનો બ્લેન્કેટ છે કે જે શિયાળામાં હું લાલાને પોઢાડું ત્યારે એને ઉઢાડું. તો આ થઈ ગઈ તો લાલાની વસ્તુ એટલે આપણે ભગવાનની વસ્તુ, ઠાકોરજીની વસ્તુથી જ શરૂઆત કરી. તો હાલો હવે જોઈએ આપણે મોતી વર્ક. પોઢાડું તો ઓઢાડું નહીં. હાલો તો હવે આપણે મોતી વર્ક જોઈ લઈએ. તો પહેલાં તો લોટી નારિયેલ જ જોઈએ. તો આ છે નારિયેલ, લોટી અને ઈંઢોણી. આ હું 8મું 9મું ભણતી ત્યારે મેં બનાવ્યા હતા. 3 મોતીના જ છે. તો બહુ જૂના છે, જાજો ટાઈમ પહેલાંના. એટલે આ લોટી નારિયેલ છે. આ છે એક તોરણ અને આ મોતી છે ને આ સાચા મોતી છે અને આ ખોટા મોતી છે. આ દરવાજાનું તોરણ છે. હવે આને મારે ફરી પાછું છે ને તોડીને બનાવવાનું છે કેમ કે જો તમે એમ લટકણ તૂટી ગયા છે પણ સાચવીને રાખ્યું છે. હમણાં મોતી વર્કનું કામ કરું છું એટલે ભેગા ભેગા કામ થઈ જાય. તો આ નાનકડું તોરણ છે મોતીનું. પછી આ છે ત્યાં આની હારે ટોડલિયા બનાવ્યા હતા તમે આગળ જોઈએ એમ. તો આ એક ટોડલિયો જે મેં રાખ્યું પછી આને તોડવાનું છે. અત્યારે આપણે આ નવા ટોડલિયા બનાવ્યા છે જો દલ મોતીના. એટલે હા અત્યારે આનું કામ ચાલુ છે. અત્યારે તમારી પાસે તમારી સામે 3 મોતીનું વર્ક છે. આ બહુ જૂનું એટલે આ બાના વખતનું છે મોતી. બા પાસે તોરણ હતું, બાનું તોરણ તોડી રિપેર કરીને એમાંથી મેં ફરી પાછું તોરણ બનાવ્યું હતું. એટલે આમાં વ્હાઈટ મોતી છે ને એ બધા ખોટા છે અને લાલ લીલા છે ને એ સાચા છે. એ પછી આવ્યા આ મોતી વર્ક. એટલે આ 20 વર્ષ પહેલાનું છે ને આ છે ને 30-40 વર્ષ પહેલાનું મોતી છે ને આ 20 વર્ષ પહેલાનું આ અત્યારનું. એટલે આ 3 જનરેશન જો અત્યારે તમારી સામે છે. અને આ છે ખાટલી વર્કનું મંદિરનું તોરણ જે મારી હાથે મેં ગયા વર્ષે જ બનાવ્યું હતું. ખાટલી વર્કનું પહેલું મારું ખાટલી વર્કનું તોરણ આ છે. અને આ હું યુટ્યુબમાંથી શીખી હતી ખાટલી વર્કનું કામ. અને અમારા ઓલા જીગુબેન છે એની પાસેથી થોડુંક શીખી હતી. તો એ છે. અને આ છે નાના નાના સાઈડના ઝુમર જેમાં 2 ચકલા છે, પમપમ છે અને 2 નાનકડા ઝુમર છે મંદિરમાં રાખવાના. પણ મંદિરમાં અમારે એટલી જગ્યા નથી એટલે અત્યારે હું આજે અમારો વચ્ચેનો રૂમ છે ને એ દરવાજા ઉપર રાખું. આ માનવના જન્મ પહેલાં બનાવેલા છે, અમારા મેરેજ થયા ને ત્યારના. તો આ મોતી વર્ક અને હા
આની યારે મેં 2 સીસા પણ બનાવ્યા હતા, પણ અત્યારે છે ને મેળા ઉપર પડ્યા એટલે ઉતારવાનો ટાઈમ નહોતો. પણ મારી પાસે ફોટો કે વિડીયો હશે ને તો હું સાઈડમાં શેર કરી દઈ, બતાવીશ. એ બહુ મસ્ત છે, આ વર્કના જ છે. એ અત્યારે હાચવી નાખી દીધા. જેમાં પહેલાના વખતમાં આણામાં લોટી, નારિયેલ, સીસા અને ટબુડી આ 4 વસ્તુ લઈ જતા, પછી તોરણ, ટોડલી આવું બધું લઈ જતા. તો આ હતું મારું મોતી વર્ક. તો આમાંથી તમને કયું વર્ક કે કઈ પેટર્ન વધારે ગમી એ મને કમેન્ટમાં કહેજો. અને હા, તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો હાલો હવે આપણે વિડીયો આગળ વધારીએ. તો હવે આપણે જોઈએ ઊનનું વર્ક, જેમાં છે રૂમાલ, થેલી, તોરણ. તો એ બધું તમારી યારે શેર કરું. હાલો, તો આપણે ઊનનું વર્ક હવે આવી ગયું છે. તો એમાં પહેલાં તો છે મંદિરનું નાનકડું તોરણ, અને આવા તોરણ મેં બહુ બનાવીને વેચ્યા પણ છે, આખા બારના. પછી સાઈડના પડદા, નાના તોરણ. તો આ પણ મારું હાથે જ બનાવેલું તોરણ છે, મંદિરનું નાનકડું એવું આ તોરણ છે. પછી આવે છે આ નાનકડો એવો રૂમાલ, ટીપાઈનો રૂમાલ આવે કે તમે આની ઉપર કોઈ શોપીસ રાખો કંઈ પણ. પછી છે આપણો આ થાળીનો રૂમાલ, ક્રીમ ને મરૂન કલરમાં. આ છે ને પહેલી વખત મેં બનાવ્યો હતો જ્યારે હું શીખીને ત્યારે. આ પણ વસ્તુ ક્યાંય મેં ક્લાસ નથી કર્યા, કોઈ વસ્તુ નહીં. કોઈ બનાવતું હોય ત્યાં 10-15 મિનિટ કે અડધી કલાક ઊભી અને નિરખીને જોઈ અને મટીરિયલ લઈને સીધું બનાવવાનું સ્ટાર્ટ કર્યું. એવી જ રીતના હું બધું કામ શીખી અને મોતી વર્કનું કામ હું મારા મમ્મી પાસેથી શીખી હતી. તો આ છે થાળી રૂમાલ. એ પછીનો છે આ મલ્ટી કલરનો, બધા ઊનના ટુકડા ટુકડા હતા તો એમાંથી આપણે આ રૂમાલ બનાવ્યો છે. આ છે ચોરસ રૂમાલ મસ્ત. આ બહુ પહેલાના રૂમાલ છે. અને એ પછી છે આપણે આ તો અહીંયા યુટ્યુબ નો આવું. હા, ત્યારે યુટ્યુબ નહોતું, કોઈ વસ્તુ નહોતી, ફોન અમારી પાસે ખુદ ફોન નહોતો. પછી છે આ ટીપાઈનો મોટો રૂમાલ, કે આ ટીપાઈ આખી કવર થઈ જાય. અને આ એક જ સૂયાનું વર્ક છે બધું. તો આ ટીપાઈનો રૂમાલ થઈ ગયો. એ પછી છે સ્ક્વેરમાં ગુલાબવાળો થાળીનો રૂમાલ. અને આ પેટર્ન આ છે મોટો, ત્રાસને ઢકાઈ જાય કે મોટી ટીપાઈ કવર થઈ જાય ને એવડો રૂમાલ છે. અને આની પેટર્ન આખી અલગ જ છે. તમે જોવો અલગ જ કે કઈ રીતના બનાવ્યો. હું જ્યારે દુકાનના હોલસેલમાં રૂમાલ બનાવતી ને ત્યારની આ પેટર્ન છે. આ મને ફોનમાં પેટર્ન બતાવવામાં આવી હતી ને એમાંથી મેં આખો તૈયાર કર્યો હતો રૂમાલ. તો આ રૂમાલ તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કહેજો કમેન્ટમાં. અને એક મારી ફેવરેટ વસ્તુ થેલી, મેં તમને કીધું હતું મારી હાથે થેલી. આ મારા મેરેજ પહેલાં બનાવેલી છે, અહીંયા આવી નથી બનાવી, મારી મમ્મીને ઘરે હતી ત્યારે. તો આ થેલી છે જે આખી ગુલાબની પાંખડીથી કવર કરેલી છે, બધામાં પાંખડી છે ને કંઈક કલર કોમ્બિનેશન આવું છે. તો તમને કેવી લાગી મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પછી આવે કંઈક નાની થેલી હતી કે હવે નાની છે થેલી, ક્રીમ ને મરૂન પૂજા માટે રાખી હતી. એ મંદિરે જવું હોય તો લઈ જવામાં, પણ અત્યારે મને મળતી નથી. મેં ક્યાં મૂકી હું ભૂલી ગઈ, કેમ કે આટલી વસ્તુ છે ને કઈ વસ્તુ ક્યાં મૂકાય એ ખબર ન હોય. પછી આવે છે આ નાનકડું એવું પર્સ. મારો માનવ આંગણવાડીમાં જતો ને ત્યારે આમાં લંચ બોક્સ લઈ અને એ જાતો, ત્યારે આવા સાઈડ પર્સ નીકળાય નહોતા. ત્યારે મેં બહુ બનાવી દીધા બધાને અને બનાવીને વેચ્યા પણ છે. આમાં ચેન પણ છે, અંદર કવર મેં ચડાવેલું છે. જો બહુ મસ્ત. એટલે આ ઘણી વસ્તુ મેં યાદીની રાખી. તો ત્યારે આવા સાઈડ પર્સ નીકળાય નહોતા, ત્યારે મેં આ મારી રીતે ક્યાંય પણ જોયા વગર જો આ પેટર્ન બનાવી દીધી કે મારા મગજમાં જે પેટર્ન હોય ને મેં આમાં ઉતારી દીધી, એમ કેમ તો હાલે. તો આ થઈ ગયું. અને હવે આવે છે મોટો રૂમાલ. આ પણ મારા મેરેજ પહેલાં જ્યારે મારા મમ્મીને ઘરે હતી ને ત્યારે મેં આ બનાવ્યો હતો. તો આ રૂમાલ તમને કેવો લાગ્યો? આવો જ સેમ રૂમાલ કપિલની ઘરે છે, લીલો અને પોપટી કલરમાં. એ રૂમાલ એ બહુ મસ્ત લાગે. એનો પણ વિડીયો કે ફોટો હશે ને તો જરૂરથી તમારી રીતે શેર કરીશ. ને આનું કલર કોમ્બિનેશન તમને કેવું લાગ્યું એ પણ મને કહેજો. ને આ જેટલી પણ ઊનની વસ્તુ બનાવી એમાંથી તમને કઈ વસ્તુ વધારે ગમી એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો, એટલે મને ખબર પડે કે તમને કઈ વસ્તુ ગમી. અને આ છે ને નેટ છે જે પહેલાં આવતું હોય, અને નેટ ઉપર ઊનનું વર્ક કરીને પછી આ કટિંગ કરેલું છે. પણ જોવું નહીં તો તમને ખબર ન પડે. આવા ઓછાડ ગાલીચા પણ બને. તો આમાં હવે એક વસ્તુ લેતી જાઉં, તમને કઈ વસ્તુ ગમી ને એ મને જરૂરથી કહેજો. આ છે થેલી, આને આપણે થાલપોસ કહીએ. થાલપોસ, થાળી રૂમાલ, ટીપોઈનો રૂમાલ, થાળી રૂમાલ, તોરણ, અને આ એક નાનકડો એવો રૂમાલ. તો હવે હું તમને છે ને ઊનની બીજી વસ્તુ છે એ બતાવું, જેમાં આપણે નાના બાળકોનો જે હાથના મોજા, પગના મોજા, ટોપી, સ્વેટર એ બધું. તો એ પણ મેં બધું બનાવ્યું હતું, એ તમારી શેર કરું. આમાં 2 સુયાનું છે ને 1 સુયાનું છે. તો સૌથી પહેલાં તો છે ને આ ટચુકડા મોજા મારા માનવ હાટું બનાવ્યા હતા.
આ પગના મોજા છે મેં હજી લગી સાચવીને રાખ્યા, કેમ કે ઘણી એવી મેમરી આપણી આની હારે જોડાયેલી હોય ને, એટલે આ વસ્તુ કોઈને દેવાની કે ફેંકવાની ઈચ્છા ન થાય કે મન ન થાય. તો જ્યાં નાનકડા એવા મોજા છે માનવના, ને હવે જેટલી વસ્તુ બતાવીને ને એ બધી અમારી ઢીંગલીની છે, હવે કંઈ માનવનું નથી. કેમ કે ધારાબેન આવ્યા ને પછી તો ઘણું શીખી અને ઘણું બનાવ્યું. તો આ છે 2 સૂયામાંથી બનાવેલા હાથના અને પગના મોજા. આ 2 સૂયાનું વર્ક છે. આ જો પગના મોજા છે મસ્ત. ઉભા રહી જાવ. આ પગના મોજા છે અમારા ધારાના, અને આ છે હાથના મોજા. અને આમાં જો બેયમાં ડિઝાઇન કરી, આ 2 સૂયાનું વર્ક છે. અને પછી છે 1 સૂયાની આ ટોપી ધારાની ગરમ. જો આમાં એક અલગ પેટર્ન છે જે મેં હમણાં લાલાનું જે ગાલીચો ઓઢવાનું જે બનાવ્યું હતું ને, સેમ ઈ ડિઝાઇન છે આમાં. એટલે એમાંથી જોઈને જ મેં આ ટોપી તૈયાર કરી. અને પછી છે આ કાન ટોપી નાનકડી, ગલેચી કહેવાય આને, અમારી ભાષામાં ગલેચી કહે અહીંયા. તો આ છે ધારાની. અને આ મારી ધારા એવી ટચુકડી ઢીંગલી હતી ને નાનકડી, તો આ એનું સ્વેટર. આ જોઈને એમ થાય કે ધારામાં એડજસ્ટ થઈ જતી તોય મોટું થતું નહીં. તો આ 1 સૂયાનું છે, 1 સૂયામાંથી તૈયાર કર્યું. અને મોટું અમારા ભવ્ય હાટું 5 વર્ષનો બાબો પહેરી શકે ને એવું સેમ આ જ પેટર્ન ને કલર કોમ્બિનેશન કેસરી અને બ્લેક કલરમાં ભવ્યને આવી ટોપી અને સ્વેટર મેં ગૂંથી દીધું હતું. પહેલાં ધારાનું બનાવ્યું ને પછી અમારું ભવ્ય હાટું બનાવ્યું. અને એ પછી મેં આ 1 સૂયાના ધારાના બૂટ બનાવ્યા હતા જ્યારે ધારા હાલવા શીખી ને ત્યારે. આ નાના બૂટ છે, અહીંયા બટન છે કે નાના મોટા થઈ શકે અને હાલવામાં કમ્ફર્ટેબલ રહે. તો આ હતી મારી ઊનની બધી વસ્તુ. અને સાહેબ માટે અને માનવ હાટું થઈને એક વસ્તુ બનાવી હતી. સાહેબની આવી બ્લુ કલરની ટોપી છે 2 સૂયાની, અને માનવને આખું મફલર બનાવી દીધું. પણ જ્યારે માનવ આવશે ને ત્યારે ચોક્કસ હું તમને બતાવીશ. બ્લેક ને વ્હાઇટમાં છે કે તમે પૈસા દેતાય ન મળે, અને માનવ ડેઈલી માટે એની હારે જ રાખે, ભેગું જ રાખે, એવું મસ્ત બનાવ્યું હતું. તો આમાંથી તમને કઈ વસ્તુ વધારે ગમી ને એ મને જરૂરથી કહેજો. તો ઊનની વસ્તુનો ખજાનો પૂરો થઈ ગયો છે. અને ઘણી હજી વસ્તુ છે કે જે ખરાબ થઈ ગઈ હોય, તૂટી ગઈ હોય કે કોઈને આપી દીધી હોય, નહીતર દરવાજાના તોરણ હતા, હજી ઘણા રૂમાલે હતા કા, પણ પછી કોઈને ગમ્યું હોય ને તો એમ થાય કે દઈ દો, આપને આવડે આપણે બનાવી લેવું, પછી ટાઈમ ન મળ્યો હોય. તો હાલો હવે ઊનનો ખજાનો બધો પૂરો. ને હવે હું તમને બતાવું છે ને સોયનું વર્ક, જે મારા લગ્ન પહેલા અને લગ્ન પછી બનાવેલું છે. તો સૌથી પહેલા તો આપણે છે ને આ ચાકડા લઈ લઈએ. મેં હજી નથી મટાવ્યા. આ હીરના દોરાથી બનાવેલા છે અને આ 2 પીસ છે, હજી મેં અલગ નથી કર્યા. આ પણ જ્યારે હું ભણતી ને ત્યારે જ બનાવ્યા હતા. તો આ સાદું વર્ક છે અને સાંકડી વર્ક છે, તો આને ચાકડા કહેવાય. અને આમાં મોટી સાઇઝમાં આવે છે, ફૂલ સાઇઝ, પણ મેં નાના જ બનાવ્યા હતા. તો જો આ કેવા લાગે છે, હજી વર્કે એવું છે, કલર એવું છે, કંઈ નથી. પણ કે મેં 20 કે 27-28 વર્ષથી અને મેં હાચવીને રાખ્યા. 22 વર્ષ તો મારા મેરેજ ને થાય, હિસાબ કરો. તો કેટલું મેં જાળવીને હાચવીને રાખ્યું આ વસ્તુને, કે એક ઓલામાં પેક કરીને 2-4 મહિને જોવાનું, આની દેખરેખ રાખવાની, સાફ સફાઈ રાખવાની, એટલું બધું જાળવણી રાખી ને જો આ જૂનું વર્ક બધું હાચવીને રાખ્યું. તો આ છે ચાકડા. તો તમને કેવા લાગ્યા એ પણ મને કહેજો. અને આ તો મને એટલું ગમે ને એની વાત જ પૂછો. આ છે સ્વીટ હોમ જોવાનું વર્ક. આ એ સાદું વર્ક જ છે. આ બધું સોયનો ટાંકો છે ને મારી હાથેથી બનાવેલું છે મેં. આ જોઈને દિલ ખુશ થઈ જાય કે કેટલું કામ કરેલું છે ને કેટલું વર્ક છે. એટલે તમે ઘણી વખત એમ કહો કે અંજુબેન તમને કયું કામ નથી આવડતું, તો ઘણી વખત હું ખુદ વિચાર કરું કે મને કયું કામ નથી આવડતું. તમે કોઈ પણ કામ કહો મને આવડતું જ હોય, નહીં સાહેબ? અને આ છે મેરેજ પછી, માનવ નાનું હતું ને ત્યારે એને ઓઢાડવા માટે બનાવ્યું હતું, પણ હજી છેડા ઓટવાનો વારો નથી આવ્યો. અને આમાં જો અગરબત્તી અડી ગઈ, કેમ કે પૂજા કે કંઈ હોય ને તો ટીપાઈ ઉપર પાથરું. તો આમાં સાદું વર્ક છે ને સાંકડી વર્ક છે. તો આખો રૂમાલ છે. જો તમે ટીવીને ઢાંકવામાં યુઝ કરી શકો, ટીપાઈ ઉપર રાખો, નાના બાળકને ઓઢાડવું હોય તો હાલે. માનવ નાનો હતો ત્યારે એને ઓઢાડતી હું. હા. અને હા, એક રૂમાલ છે ને પણ મને મળ્યો નહીં. મારો જન્મ થયો ને ત્યારે મારી નાનીએ લાડવામાં આપ્યો હતો મારા મમ્મીને. મારા મમ્મીએ મારા માનવને લાડવામાં આપ્યો હતો. એ ક્યાંક મૂકેલો છે. બહુ જૂનું વર્ક છે, એ મને બહુ જ ગમે છે. પણ અત્યારે મેં કોઈ તો મળ્યો નહીં, પણ મને ગમે ત્યારે મળશે ને ત્યારે વચ્ચે હું બ્લોગમાં તમને બતાવીશ. અને હવે આવે છે આ બાવરિયાનું ખોયું.
આ છે બાવરીઓ. આ વર્ક અઘરામાં અઘરું છે. આંબલી બહુ જ. બાવળીઓ ને આમાં સાંકડી અને બાવરીઓ છે. આવા ખોયા મને ખબર નથી કે મેં કેટલાને બનાવી દીધા ઈ મફતમાં. આ ફ્રીમાં, કોઈ પાસેથી ચાર્જ નથી લીધું. આ છોકરાનું હતું ને એટલે, અને નાના છોકરાનું હોય ને એટલે નથી પૈસા હા, લીધા. અને ત્યારે ફ્રી હતી, માનવ નાનો હતો, અને મને આ બનાવતા છે ને ખાલી 10 થી 12 દિવસ જ લાગે. કેમ કે હું કામ લઉં ને જે હાથમાં એ ફિનિશ ન થાય ને ત્યાં લગી હું મૂકું નહીં. તો તમને ખબર જ છે. તો જો આ માનવનું ખોયું છે કે આમાં છોકરાને ઉરાવાય, ધારાય આમાં હિંચકી, માનવે હિંચકો. હવે મને લાગે આમાં માનવના છોકરા હિંચકશે. તો આ બાવરિયા વર્ક કેવું લાગ્યું? અને મારી બહુ મસ્ત પિંક કલરની સાડી હતી, બ્લેક હીરથી બનાવેલી. એ મારી પહેરીને કંટાળીને મેં દઈ દીધી. હવે વિચાર છે પાછી એક બાવરિયાની સાડી બનાવવાનો. તો એ તો બનાવશું, તમારી હારે શેર કરશું. તો આ દોરા વર્ક હતું જે મેં તમારી હારે શેર કર્યું. તો આમાંથી તમને કઈ વસ્તુ વધારે ગમી એ મને જરૂરથી કહેજો. બાવરિયાનું ખોયું, ટીપાઈનો રૂમાલ, કે આપણે આ ચાકડા વર્ક. અને અમે નક્કી કર્યું કે જ્યારે પણ અમારું ખુદનું મકાન થાય ને ત્યારે આ વસ્તુ બધી વઢાવીશ અને પછી એક રૂમમાં રાખીશ. એટલે અત્યારે કંઈ કરતી નથી, આમને જ આને પેક કરી અને જેમ 20 વર્ષથી આ 25 વર્ષથી હાથવું ને એમ હજી હાચવીશ. બરાબર ને? તો આ તો થઈ ગયું. અને એક છે પેઇન્ટિંગ વર્ક, શ્રીનાથજી બાવા જે મેં બનાવ્યા હતા. જય શ્રીનાથજી બાવા. આ છે શ્રીનાથજી બાવા. આ મારા હાથે બનાવેલા છે. આ તૈયાર મળે છે અને કલર આવે છે. પછી આપણે આમાં કલરથી કરવાના, કલર કરીને તૈયાર કરવાના. તો આ એક છે અને હાથવીને રાખ્યા છે. તો આ તો બધી છે ને હાથ વર્કની. હવે લઉં સાડીનો વારો. તો આ સાડી 2009માં કે 10માં તૈયાર કરેલી છે અને હાથેથી. આમાં આભલી વર્ક છે, ટીભા વર્ક છે, સાંકડી છે અને આખી હાથે છપાવી અને પછી આ મેં બનાવેલી છે. જો, અને આખી સાડીમાં આવી નાની નાની બુટી છે અને ઉપર નીચે આ બોર્ડર છે સાડીની. તો આ તમને કેવી લાગી એ પણ મને કહેજો. અને બધાયથી પહેલા અંદાજે લગભગ આ 2006માં કે 7માં આખો આ સ્ટોન વર્કનો પટ્ટો બનાવી આ કાઠું લીધું હતું. આ પેચ બનાવેલા છે અને આ પટ્ટો લઈને આખો સ્ટોન વર્કથી પટ્ટો તૈયાર કરી. અને જો અમારી હાથે મેં સાડી તૈયાર કરી હતી. આ મારી બધાયથી વધારે ફેવરેટ કલર છે અને સાડી મારી ફેવરેટ છે. કેમ કે યલો કલર મારો ફેવરેટ છે, તમને ખબર જ છે. વધારે હું પીળા કપડાં પહેરું, પીળા લીલા. તો આ સાડી તમને કેવી લાગી મને જરૂરથી કહેજો. તો આ મારી હાથે બનાવેલી છે પહેલી સાડી. આ પછી બાવરિયા, હા સાહેબ, અને પછી આ 2009 કે 10માં બનાવી હતી આ સાડી. તો આ હતું મારું આ વર્ક. ને હવે હું તમને છે ને થોડું એક્સ્ટ્રા બીજું વર્ક બતાવું જેને આપણે અત્યારે યુટ્યુબમાં આવે છે મંડાલા. આપણે યુટ્યુબમાં જોયું હતું. અને આ મેં કેમાંથી બનાવ્યું ખબર છે તમને? જે ટેપ પટ્ટીના રોલ હોય ને, જ્યારે અમારા ઘરે કબાટનું કામ હાલતું હતું, ફર્નિચરનું કામ, મારો ભાઈ આવ્યો હતો બનાવવા, ત્યારે જે ટેપ પટ્ટીના રોલ નીકળે ને, રોલને જોઈન્ટ કરી અને આ એક ફૂલદાની બનાવી છે. ને પછી એની ઉપર કાગળ વર્ક કરી, કાગળ ચોંટાડી અને પછી એની ઉપર અમે મંડાલા આર્ટ કર્યું છે. જો અવાજ છે ને, આમ તો 4 છે, એક હજી ક્યાંક પડ્યું કા માનવ લઈ ગયું એવું છે. તો આવા નાના મોટા મેં 4 બનાવ્યા હતા. 2 તો સેમ મોટા બનાવ્યા હતા. તો જે આ મંડાલા કલરથી અમે મારી હાથે આ ડિઝાઇન કરેલી છે. તો તમને કેવી લાગી મને જરૂરથી કહેજો. પહેલાં આ બનાવ્યું હતું, પછી રોલમાંથી આ બનાવ્યું, અને પછી આ મેં અને માનવે આ જે આપણે ન્યૂઝપેપર આવે ને, પેપરમાંથી આ છે ને ઝુમર બનાવ્યું હતું. હજી એક બીજું પણ છે આનાથી મોટું, પહેલાં બનાવ્યું હતું ને પછી અમે બનાવ્યું. એ હવે દિવાળીની સાફ સફાઈ થાય ને એટલે હાથમાં આવશે. કેમ કે પછી બહુ જાજો ટાઈમ થઈ જાય ને ખરાબ થઈ જાય ને, પણ કોઈ વસ્તુ ફેંકવું નહીં, સાચવીને રાખવું, ક્યારેય પણ કામ આવે. તો આ જો આ પણ અમે પેપરમાંથી, ન્યૂઝપેપરમાંથી બનાવીને તૈયાર કર્યું હતું. તો આટલી વસ્તુ મારી હાથની બનાવેલી છે. આજે મેં તમારી એ શેર કર્યું. મોતી વર્ક, ઊનનું વર્ક, પછી 1 સૂયાનું, 2 સૂયાનું, સોયનું વર્ક, જેટલું મારી પાસે અત્યારે હતું અને મારા હાથ વગું હતું ને એટલું બધું તમારી હારે મેં શેર કરી દીધું. તો આમાંથી તમને કયું વર્ક ને કઈ વસ્તુ વધારે ગમી ને એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. જય ભોલેનાથ.